હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અવર કુકિંગ ચેનલ ભારતી ક્રિએશન। આજે આપણે બનાવીશું પૌવામાંથી એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જાય તેવું તેમજ વેજીટેબલથી ભરપૂર એવો નાસ્તો, એ પણ એકદમ સરળ રીતથી। તો ચાલો બનાવીએ। પૌવામાંથી ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવવા માટે આપણે 1 કપ જેટલા પૌવા, સોજી, મકાઈ, ટમેટા, ગાજર, કેપ્સિકમ, ડુંગળી, લીલા મરચાં, મરી પાવડર, ચાટ મસાલો, ચીલી ફ્લેક્સ, ધાણા, મીઠું અને દહીં લેશું। નાસ્તો બનાવવા માટે આપણે જે પૌવા લીધા છે તે પૌવાને આપણે સાઈડથી ધોઈ લઈશું। જે બટેકા પૌવા માટે આપણે પૌવા વાપરીએ છીએ તે અત્યારે આપણે 1 કપ જેટલા લીધા છે। તેને આપણે હાથેથી મસળીને સાઈડથી ધોઈ લઈશું, જેથી તેની ઉપર જે કચરો કે ધૂળ હોય તે દૂર થઈ જાય। પૌવાને આપણે સારી રીતે ધોઈ લીધા છે અને તમે જુઓ છો પૌવા સહેજ પરળી પણ ગયા છે। હવે આ પૌવાને આપણે ક્રશ કરીશું। મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે જે પલાળેલા પૌવા છે તે મૂકીશું। તેમાં આપણે 2 થી 3 ચમચી જેટલું દહીં મિક્સ કરીશું। હવે આપણે આને એકદમ ઝીણું ક્રશ કરી લઈશું। પોહાને આપણે સરસ રીતે ક્રશ કરી લીધા છે અને તમે જુઓ છો એકદમ થીક પેસ્ટ હોય તેવું થઈ ગયું છે। હવે આપણે આ ક્રશ કરેલા પોહાને એક બાઉલમાં કાઢી લઈશું। તેમાં આપણે 2 થી 3 ચમચી જેટલું સોજી મિક્સ કરીશું। હવે આપણે આમાં થોડુંક પાણી લેશું। પાણીને આ મિશ્રણમાં આપણે સાથે મિક્સ કરી દઈશું। આ મિશ્રણને આપણે એકદમ ઘટ્ટ જ રાખવાનું છે, પતલું નથી કરવાનું। જે તે હાંડવા ઢોકળાનું ખીરું હોય છે તેટલું ઘટ્ટ રાખીશું। તો મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે। આપણો નાસ્તો વધારે ટેસ્ટી બને એ માટે આપણે આમાં અમુક વેજીટેબલ અને મસાલા મિક્સ કરીશું। 2 થી 3 ચમચી જેટલા સ્વીટ કોર્ન, કેપ્સિકમ, ટમેટું, ગાજર, ડુંગળી, 2 થી 3 ઝીણા સમારેલા લીલા મરચાં, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી મરી પાવડર, થોડા ઝીણા સમારેલા લીલા ધાણા। તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું। આ બધા જ વેજીટેબલ અને મસાલાને આપણે મિશ્રણમાં સાથે મિક્સ કરી દઈશું। આમાંથી જે તમારી જોડે વેજીટેબલ ન હોય તેને તમે સ્કીપ પણ કરી શકો છો અને આના સિવાય તમે વટાણા તેમજ ઝીણી સમારેલી કોબીજ પણ મિક્સ કરી શકો છો। અને જો તમે આ નાસ્તો નાના બાળકો માટે બનાવતા હોય તો તેમાં તમે ચીલી ફ્લેક્સ અને લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો। તો ફ્રેન્ડ્સ, નાસ્તો બનાવવા માટેનું મિશ્રણ આપણું સરસ તૈયાર થઈ ગયું છે અને તમે જુઓ છો મિશ્રણને મેં કેટલું ઘટ્ટ રાખ્યું છે। આપણો નાસ્તો સહેજ સ્પોન્જી અને સરસ મુલાયમ બને એ માટે આપણે અડધી ચમચી જેટલો ઈનો મિક્સ કરીશું અને તેની ઉપર 1 ચમચી જેટલું પાણી નાખીશું। ઈનોને આ બેટરમાં આપણે સાથે મિક્સ કરી દઈશું। તો નાસ્તો બનાવવા માટેનું આપણું બેટર પરફેક્ટ રેડી થઈ ગયું છે। હવે નાસ્તો બનાવવા માટે આપણે તડકા પેન લીધું છે અને તેને આપણે ગરમ કરવા માટે ગેસ પર મૂકી દીધું છે। તેમાં આપણે અડધી ચમચી જેટલું તેલ લઈશું અને તેલને આપણે સહેજ ગરમ થવા દઈશું। તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે। તેમાં હવે આપણે જે મિશ્રણ બનાવ્યું છે તે 2 ચમચા જેટલું નાખીશું। બેટરને આપણે પેનમાં સાઈડથી પાથરી દીધું છે। હવે આપણે આને ઢાંકીને મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ જેવું થવા દઈશું। 2 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરીશું તો ઉપરની સાઈડ એકદમ કોરી પડી ગઈ છે। હવે આપણે આને હળવેથી પલટાવી લઈશું। તેની પહેલા આપણે ઉપર સહેજ તેલ નાખીશું, જેથી જ્યારે આપણે પલટાવીએ તો નીચેની સાઈડ પણ સરસ ક્રિસ્પી થાય। નાસ્તાને આપણે બીજી સાઈડ પલટાવી દીધો છે। આપણે બીજી સાઈડ પણ એને ઢાંક્યા વગર 2 થી 3 મિનિટ માટે થવા દઈશું। તો ફ્રેન્ડ્સ, પૌવામાંથી એકદમ ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ નાસ્તો બનીને તૈયાર છે। આ નાસ્તાને અત્યારે આપણે ટમેટો કેચઅપ જોડે સર્વ કર્યા છે। તેને તમે મેયોનીઝ અને ગ્રીન ચટણી સાથે પણ લઈ શકો છો। આ નાસ્તાને તમે પોહાના ઉત્તપમ પણ કહી શકો છો। અત્યારે આપણે નોનસ્ટિક
પેનમાં બનાવ્યું છે તેની જગ્યાએ તમે નોનસ્ટિક કઢાઈમાં અથવા તો અપ્પમ પેનમાં પણ આ નાસ્તાને સરળતાથી બનાવી શકો છો. નાના બાળકોને તેમજ મોટાને પણ ભાવે તેવો પોહાનો ઇન્સ્ટન્ટ નાસ્તાની રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ થેન્ક યુ.